આ છે પક્ષીઓનું એન્જિનિયર એટલે કે બયા પક્ષી જે તમે જોઈ રહ્યા છો જે આપણે ગુજરાતીમાં સુગરી કહીએ છીએ. હાલ ચોમાસું આવવા પહેલાં સુગરી ચકલી પોતાના માળા બનાવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેને ઇંગ્લિશમાં વીવર બર્ડ પણ કહેવામાં આવે છે. આ પક્ષી વણકર પરિવારનું પક્ષી છે, એટલે કે વણકર સમુદાયનું પક્ષી છે, જેનું વૈજ્ઞાનિક નામ પ્લોસિયસ ફિલિપિનસ છે. ચોમાસા દરમિયાન સુગરી પક્ષી આ માળાઓમાં ઈંડા મૂકે છે. આ માળાઓ હજુ અધૂરા છે. પક્ષીઓ હજુ માળાઓ બનાવે છે, જે પરિપૂર્ણ થશે અનેક પાર્ટોમાં. આ બીજો ભાગ છે. જો તમે પહેલો પાર્ટ ન જોયો હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ખૂબ જ સુંદર રીતે પક્ષીઓ માળો બનાવી રહ્યા છે. ઘાસનું તણખલું એક એક લાવીને અને વણે છે. તો તમે લાસ્ટ સુધી વિડીયો એન્જોય કરજો. જો તમને મારા આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. થેન્ક યુ.